હવે અત્યારે એડ્રેસમાં જેમ એન્ટર મારતા જાય ઉપરનું કન્ટેન્ટ થી હાઇડ થતું જશે, એમાં સ્ક્રોલ બાર નહીં આવે, તમે જોઈ શકો. પ્રી ડિફાઇન થોડુંક વિચારી લેવાનું કે એટલી સ્પેસ હોય લગભગનું એડ્રેસ આવી જાય, પછી એનાથી વધારે હોય તો ભલે હાઇડ થાય. તો એના માટે ડાયરેક્ટ અહીંયા હાઇટ આપણે ઓલરેડી સ્ટાઇલમાં આપેલી છે, છતાંય અહીંયા આપીએ છીએ. સ્ટાઇલમાં તો ઓલરેડી આપેલી જ છે, છતાં અહીંયા આપેલું શું કર્યું, આને ઓવરરાઇટ કરી નાખી. રેડી. સેકન્ડ થિંગ, આવી રીતે કંટ્રોલ વધતા જશે તો સ્ક્રીનની બહાર વહી જશે. સ્ક્રીનની બહાર વહી જશે તમને કંટ્રોલ જોવા મળશે નહીં, ત્યાં સુધીનું ફોકસ નહીં મળે. એ ના થાય એટલા માટે આપણે આ બધું જ્યારે આ રીતની ડિઝાઇન કરતા હોય તો આ બધાને તે પહેલા ક્લોઝ કરી દઉં છું. આ બધા એક એક્સપાન્ડ હતા બધા ક્લોઝ કરી દીધા. તો ત્યારે શું કરવાનું, ભલે ડિઝાઇન નાની હોય પણ ક્યારેક એવું થાય નાનો મોબાઈલ હોય તો એ ડિઝાઇન મોટી થઈ જશે કારણ કે નીચે વહી જશે. તો આવી રીતે જે ડિટેલ સ્ક્રીન વાળું આવતું હોય ત્યાં સ્ક્રોલ વ્યૂ મૂકી જ દેવાનું. એટલે શું કરશે, જ્યારે નાનો મોબાઈલ હશે સ્ક્રીનની બહાર જશે ઓટોમેટિક આવી જશે. નહીં હોય તો નહીં આવે. સ્ક્રીનની બહાર નહીં જાય તો સ્ક્રોલ વ્યૂ નહીં આવે, સ્ક્રીનની બહાર જશે તો સ્ક્રોલ વ્યૂ આવશે. રેડી. તો એના માટે સ્ક્રોલ વ્યૂ મેચ પેરેન્ટ આને અહીંથી ઉઠાવીને ડાયરેક્ટ ક્યાં મૂકી દેવાનું, બધું સ્ક્રોલ વ્યૂ ની અંદર પૂરું. પણ તોય આ એરર આપશે, ચાલશે નહીં. સ્ક્રોલ વ્યૂ નો એક પ્રોબ્લેમ થાય છે. હવે આ સ્ક્રોલ વ્યૂ ની અંદર એટલા બધા છે તો ક્યાં લિનિયર લેઆઉટ ની સ્ક્રોલ કરે, ફર્સ્ટ ને સેકન્ડ ને થર્ડ ને કેને કરે, એટલે એને એક પ્રોબ્લેમ છે. તો એના માટે શું આપવું પડશે, અંદર એક લિનિયર લેઆઉટ, મેચ પેરેન્ટ ઓરિએન્ટેશન વર્ટિકલ, અને અહીંયા સ્ક્રોલ વ્યૂ ની અંદર આ બીજું લિનિયર લેઆઉટ. એટલે શું થયું, કોઈને ખ્યાલ આવ્યો હોય તો બધા લેઆઉટ છે કેની અંદર આવી ગયા, સ્ક્રોલ વ્યૂ નો રૂલ છે એની અંદર ડાયરેક્ટ ચાઇલ્ડ એક જ હોવો જોઈએ. ડાયરેક્ટ ચાઇલ્ડ એક કરતા વધારે એટલે કન્ફ્યુઝ થઈ જાય મારે કેને સ્ક્રોલ કરવું. પછી એ ચાઇલ્ડ ની અંદર ગમે એટલા ચાઇલ્ડ હોય ચાલશે, એનો પ્રોબ્લેમ નથી, કારણ કે શું કરશે, મેઇન ચાઇલ્ડ ને સ્ક્રોલ કરશે. આ રીતે લેઆઉટ વધારવા ના હોય ઝાઝા તો બીજું ઓપ્શન એ છે, આ સ્ક્રોલ વ્યૂ છે એને હું ડાયરેક્ટ અહીંથી લઈને અહીં મૂકી દઉં. મેઇન લેઆઉટ મારું શેનું થઈ ગયું, સ્ક્રોલ વ્યૂ નું. તો મારે અહીંયા સ્ક્રોલ વ્યૂ મૂકવાની કઈ જરૂર પછી મારે ઘટી ગયું ને. એક અંદર લિનિયર લેઆઉટ, એની અંદર આખી આખી ડિઝાઇન આવી ગઈ, પૂરું. રેડી. મેઇન લેઆઉટમાં સ્ક્રોલ વ્યૂ ચાલે, નો પ્રોબ્લેમ. ક્લિયર. રન કરીને જોઈ લઈએ એક વખત. સ્ક્રોલ અત્યારે આવશે નહીં કારણ કે મોબાઈલ અત્યારે સફિશિયન્ટ લાર્જ છે ને સ્ક્રીન આપણી નાની છે. રેડી. સ્મોલ ડિવાઇસ હોય ત્યારે ઓટોમેટિક આવી જશે, ત્યારે તમે જેવું આમ ડ્રેગ કરશો એટલે એ મૂવમેન્ટ થવા માંડશે. સ્ક્રોલ વ્યૂ મૂવમેન્ટ કરી જ લે, એમાં પછી ખાલી એક જ ધ્યાન રાખવાનું, ડાયરેક્ટ ચાઇલ્ડ કેટલા હોવા જોઈએ, 1. ઓકે. નાઉ રીસેટ બટન કોડિંગ, btn reset dot set on click listener new on click listener. રેડી. હવે એટલા બધા કંટ્રોલ ટાઈપ તો નહીં થાય એટલે અહીંથી આપણે કોપી. રેડી ને. પેલા આને પેસ્ટ કરી દેવાનું. હજી એક વસ્તુ ઉપરથી લેવાની છે, કારણ કે જ્યારે રીસેટ કરે ત્યારે પાછી આજની ડેટ જ આવી જવી જોઈએ. ડેટ પિકરમાં આજની ડેટ જ આવી જવી જોઈએ ને, તો એને પણ રીસેટ કરી દઈએ. એને પહેલા જ મૂકી દઈએ એટલે એને કઈ રીસેટ કરવા પણ નહીં, પૂરવાનું. રેડી. હવે આ એડિટ ટેક્સ્ટ ને રીસેટ કરવા બહુ સિમ્પલ છે. ડોટ સેટ ટેક્સ્ટ બધાને કરી દો બ્લેન્ક. લેવા માટે ગેટ, આપવા માટે સેટ. હું કઈ ના આપું, ડબલ કોટ આપું, ઇટ મીન્સ બ્લેન્ક. કઈ લખવું તો લખી નાખવાનું નહીં સર. રેડી. સ્પિનર એને સેટ કરવા માટે ડોટ સેટ સિલેક્શન 0.
સિલેક્શન 0 ઇન્ડેક્સ આપી દેવાનું, ફર્સ્ટ ઇન્ડેક્સ આવી ગઈ 0 એટલે પેલું સિટી સિલેક્ટેડ. પછી રેડિયો બટન ઓબ્વિયસ છે, ગમે સિલેક્ટ હોય તો બાય ડિફોલ્ટ પહેલું હતું એ રાખવું પડશે, એટલે આની કઈ જરૂર નથી. સેટ ચેક્ડ ટ્રુ પૂરું. ચેકબોક્સ એકે સિલેક્ટેડ નથી રાખેલું, આપણે એકે સિલેક્ટેડ રાખેલું નથી, એટલે ખાલી બધાને શું કરવાના છે, હોય તો ભલે ના હોય તો ભલે સેટ ચેક્ડ ફોલ્સ પૂરું થઈ ગયું. રીસેટ રન કરી લઈએ. એક તો બાકી રહી ગયું રન કર્યા પહેલા. હવે જ્યારે સેવ કરે ત્યાં સેવ થઈ જાય એટલે પાછું બધું રીસેટ થઈ જવું જોઈએ કે ના થઈ જવું જોઈએ? થઈ જવું જોઈએ ને, વેલ્યુ નીકળી જવી જોઈએ, આ બધું થઈ જવું જોઈએ. તો એક કામ કરીએ, આ બધો કોડ પાછો ત્યાં લખવો પડશે ને, અહીંયા નીચે પેસ્ટ કરી દઈએ, અને નીચે જ્યારે સેવડ લખ્યું ત્યાં રેડી. અહીંયા તો અહીંયા સેવ કરવું એના કરતા એક કામ કરીએ, બીટીએન રીસેટ ડોટ પરફોર્મ ક્લિક. તમે કરશો એ ઓન ક્લિક, એ ઓટોમેટિક કરશે એ પરફોર્મ ક્લિક. કોડ 2 વખત લખવું એના કરતા પરફોર્મ ક્લિક એ ક્લિક કરી દેશે ઓટોમેટિક. રેડી. રજિસ્ટ્રેશન હવે અહીંયા સપોઝ કંઈક આપી દઈએ ને, આ આપી દઈએ, રાજકોટની જગ્યાએ અમદાવાદ લઈ લઈએ, અને અહીંયા એક બે આપી દઈએ. રેડી. હવે હું સેવ કરું તો સેવડ મેસેજ આવશે અને રીસેટ થઈ જવું જોઈએ. થઈ ગયું. રેડી. સેવડ આવી ગયું, બાકી બધું નીકળી ગયું. ક્લિયર. પણ ફોકસ અહીંયા ના રહેવું જોઈએ. ક્યાં જવું જોઈએ? ફોકસ ઉપર ચાલુ જવું જોઈએ. તો એના માટે એક જોઈ લઈએ, etname ડોટ રિક્વેસ્ટ ફોકસ આવી જાય તો સારું. ત્યાં ફોકસ નીચે શું કામ લઈ ગયું? કારણ કે છેલ્લે મોબાઈલ નંબર નાખ્યો હતો. કરી દઈએ રીસેટ. થઈ ગયું પેલી લાઈનમાં, અને બધું ક્લિયર થઈ ગયું, એરેન્જ થઈ ગયું. અને એડ્રેસને જે આપણે હાઇટ આપી છે, હાઇટ એને એક આપી દઈએ ગ્રેવિટી. ગ્રેવિટી એટલે અલાઇનમેન્ટ, ક્યાંથી સ્ટાર્ટ કરવું? ટોપ. રેડી. રેડી. ક્લિયર. ઓકે.